ટર્નિંગ ટ્રેક્સ પર ઇન્ડિયાને હંમેશા તકલીફ પડી. એ મિડલ ઓર્ડર ક્યારે બી ફરીવાર ઇન્ડિયાનો ડેવલપ નથી થયો, કારણ કે પછી વ્હાઇટ બોલ ક્રિકેટ વધી ગયો. રણજી લેવલ સુધી પહોંચવા માટેનું પ્રોપર ટેકનિકલ સ્ટ્રક્ચર શું છે? ધોની તો બનવું ઇમ્પોસિબલ છે, કારણ કે એ આખું એક ઇન્સ્ટિટ્યુશન છે. મને જીવન કઈ રીતે જીવાય એક જ વસ્તુ ખબર હતી. સવારે 5 વાગે ઉઠો, નાવ ધોવો, ક્રિકેટની કિટ બેગ લઈને ગ્રાઉન્ડ પર પહોંચો. પહેલી સેન્ચુરી કરતા સચિન તેંડુલકરને 90 મેચ લાગી. ઇફ આઈ એમ 30 રાઈટ નાઉ, તો પછી શું મારે સપનું જોવું જોઈએ હવે કે રણજીમાં જવા માટેનું? શુભમન ગિલ આ વખતે T20 વર્લ્ડ કપમાં નહોતો, આવી IPL ગયા વર્ષની ગયા પછી મારા હિસાબે ઇન્ડિયન ટીમના કેપ્ટન બનવા લાયક અત્યારે એટલો ટેલેન્ટેડ છે. ધોનીની અપોઇન્ટમેન્ટ કરી ત્યારે ટીમમાં યુવરાજ બી હતા, રૈના બી હતા, હરભજન બી હતા. પેરેન્ટ્સનો ગોલ એક સારો હ્યુમન બનાવવાનો હોવો જોઈએ, અને સ્પોર્ટ્સ એક સારો હ્યુમન બનાવવામાં બહુ જ મોટો ફાળો ભજવે છે. સચિન તેંડુલકર, મહેન્દ્રસિંહ ધોની અને વિરાટ કોહલી ત્રણેયની લાઈફમાંથી તમે શું એવું ઓબ્ઝર્વ કરીને લીધું? વિરાટ કોહલીને જે સ્પીડમાં પહેલા 70-100 થયા અને પછી 1000 દિવસ સુધી એક સેન્ચુરી ના થઈ. રણજી ટ્રોફીમાં જો સિલેક્ટ થવું હોય તો ખાલી ક્રિકેટિંગ સ્કિલ્સ ઇનફ નથી, તમારે પૈસા ને એ બધું પણ જોઈશે, તો જ કદાચ તમે રણજી ટ્રોફી સુધી પહોંચી શકવાનું. હું દરેક યંગસ્ટરને મારી રીતના કહું છું કે રણજી ટ્રોફીમાં રમવું એ દરેક ક્રિકેટ રમતા પ્લેયરનું એક સપનું હોય છે. આજના એપિસોડમાં આપણી સાથે ક્રિકેટની વાતો ગુજરાતીમાં કરવા માટે આવી ગયા છે મિસ્ટર કિરાત દામાણી, કે જેઓ ગુજરાતની રણજી ટ્રોફી સિલેક્શન કમિટીના ચેરમેન છે. તેઓ ગુજરાતના કેપ્ટન પણ રહી ચૂક્યા છે અને ઇંગ્લેન્ડમાં કાઉન્ટી ક્રિકેટ રમવાની સાથે સાથે ક્રિકેટમાં ટોટલ 16 વર્ષનો પ્રોફેશનલ એક્સપિરિયન્સ ધરાવે છે. કોઈ પણ ક્રિકેટરે પોતાના રાજ્ય અને પોતાના જિલ્લામાંથી પ્રોફેશનલ ક્રિકેટ રમવા માટે શું કરવું જોઈએ? એવી કઈ આદતો છે કે જે તમને ક્રિકેટના કરિયરમાં ખૂબ જ આગળ લઈ જાય છે? કેમ અત્યારના યંગસ્ટર્સે IPL કરતાં વધારે મહત્વ રણજી ફોર્મેટને આપવું જોઈએ? ક્રિકેટની અને ઓવરઓલ લાઈફની આવી ઘણી બધી ઇન્ટરેસ્ટિંગ વાતો આપણે આ પોડકાસ્ટમાં કરી છે. તો પ્લીઝ આ વિડીયોને એન્ડ સુધી ખાસ જોજો, કારણ કે આઈ એમ શ્યોર કે તમને આ વિડીયોમાંથી ઘણું બધું શીખવા મળવાનું છે. તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પછી એન્જોય કરો ક્રિકેટની વાતો ગુજરાતીમાં. અમે છેલ્લે જોયું સવારે પડી મેચ ખોલ્યું છે. ક્યાં પહોંચ્યું? તો એ લાઈક તમારા ટાઈમની ટેસ્ટ ક્રિકેટની વાત કરીએ તો એ વખતે આપણું ટેસ્ટ ટીમ એવી હતી કે ભાઈ પેશન્સની વાત કરો કે જે બી કહો પણ ઊભા રહે એમ ગમે તેમ કરીને. તો એવો શું બદલાવ તમને લાગે છે અત્યારે? કારણ કે તમે એ વખતે અલગ ટેસ્ટ ક્રિકેટ જોયું હતું અને અત્યારે જોઈએ તો લગભગ આપણી ઇન્ડિયાની પીચો ઉપર આવીને પણ સ્પિનર સામે આ હાલત છે. તો એટલે તમને શું એમાં એવું છે? ઓફકોર્સ T20 ક્રિકેટ હેઝ બીન મેજરલી રિસ્પોન્સિબલ આ બદલાવમાં, કારણ કે ક્રિકેટ આખું અગ્રેસિવ મોડમાં જતું રહ્યું છે. ઇટ્સ અબાઉટ રન સ્કોરિંગ, હિટિંગ બિગ, એટલે જે ફંડામેન્ટલ્સ ક્રિકેટના હતા when we started or the previous generation started, I think the fundamentals, because there was no T20, so there was more about staying on the wicket, saving the wicket, કે એની ફંડામેન્ટલ્સ એવું છે, વિકેટ પર ઊભા રહેશો તો રન થશે. એન્ડ ઓફ ધ ડે જો પેવેલિયનમાંથી રન ના થાય, ડ્રેસિંગ રૂમમાં પાછા આવી ગયા તો ગમે તેટલું પછી રિગ્રેટ્સ જ કરશો. સો માઇટ એઝ વેલ સ્ટે ઓન ધ વિકેટ એઝ લોંગ એઝ ઇટ કેન, અને ધ રન્સ વિલ હેપન. વિથ T20 ક્રિકેટ ઇટ ચેન્જડ. પહેલા વન ડે હતું 50 ઓવર્સ, ત્યારે એટલું અગ્રેસિવ નહોતું. ઓફકોર્સ દેર વોઝ અ ટાઈમ કે પીપલ લાઇક જયસૂર્યા એન્ડ કાલુવિદરાના ચેન્જ ધ કોમ્પ્લેક્શન ઓફ વન ડે ક્રિકેટ ઓલ્સો. વેન 96માં શ્રીલંકા જ્યારે વર્લ્ડ કપ જીત્યું ત્યારે રણતુંગા જે ચેન્જ લાયા હતા, ધ વે દે સ્ટાર્ટેડ ધ બ્રાન્ડ ઓફ ક્રિકેટ, એ લોકો રમવાનું શરૂ કર્યું. જ્યારે જયસૂર્યાને ઓપનિંગમાં એ લોકોએ પ્રમોટ કર્યો ફ્રોમ ધ લોઅર મિડલ ઓર્ડર. હી વોઝ એસેન્શિયલી અ બોલર, પણ હી વોઝ પ્રમોટેડ એઝ અ બેટ્સમેન. અને દેન the way they started playing that aggressive cricket in 50 overs. The Tendulkar age seasonમાં વર્લ્ડ કપમાં aggressive run કરીને one of the highest run scorers in 1996, maybe the man of the series, I don't know, but the amount of runs he scored playing aggressive. So aggression 50 overs સુધી caution with aggression હતું. T20માં 120 બોલની ગેમમાં શરૂઆતમાં હજી બી ઓકે હતું, પણ છેલ્લા 5-7 વર્ષમાં the awareness of T20 game has become so great કે હવે T20 ને બી લોકો they have started strategizing કે પહેલી 4 ઓવર, વચ્ચેની 6 ઓવર, પછી પાછી 4 ઓવર, પછી છેલ્લી 6 ઓવર, કે બોલર્સ ક્યારે બોલિંગ કરશે, બેટ્સમેન કઈ રીતના બેટિંગ કરશે. So I think that entire awareness of the game and the shot making has gone a bit more aggressive. એટલે હવે you are not robots, you are humans. So once you start playing that way, તો તમારા બાયોમેટ્રિક્સ બી, awareness of the game બી, you get impulsive, કે તમને એક natural course of action માં you end up playing that shot instinctively, because you start doing that. So
અને ટર્નિંગ ટ્રેક્સ પર ઇન્ડિયાને હંમેશા તકલીફ પડી છે. આપણે માનીએ છીએ કે આપણે વી આર બેટર બોલર્સ ઓફ બેટ્સમેન ઓફ સ્પિનર્સ, સાચી વાત છે, પણ નોટ ઓન બિગ ટર્નિંગ ટ્રેક્સ. જ્યારે રેન્ક ટર્નર બનાવી દે ત્યારે આપણી ઉપર જ આઈને સામેવાળા હેરાન કરે. પાસ્ટમાં બી એશલી જાઇલ્સ ને સ્વોન જેવા બી આપણને ઇંગ્લેન્ડના બોલર્સ બી હેરાન કરી ગયા છે. નેથન લાયને ઓસ્ટ્રેલિયા વાળાએ બી આપણને હેરાન કર્યો છે. એવું નથી કે ઇટ્સ એનીથિંગ ન્યૂ. ઇવન ઇન પાસ્ટ પીપલ હેવ ટ્રબલ્ડ અસ, અને આજે એ જ થઈ રહ્યું છે કે જે ક્વોલિટી સ્પિન બોલિંગ સેન્ટિનર અને ધ વે થોમ્સન આઈ થિંક એજાઝ ખાને નાખ્યું, અને બાકી ગ્લેન ફિલિપ્સ પાર્ટ ટાઈમ બોલર આમ કહી શકાય કે જે રેગ્યુલરલી નાખતો પણ નહીં તો પણ એને હેરાન. They have also run through. In fact, Washington Sundar got 7 wickets. So I think a wickets ઉપર Indian technique challenge થઈ જ જાય છે somehow. We are not having Rahul Dravids anymore. કે who will adapt. એ ટાઈમ હતો કે તેંડુલકર, દ્રવિડ ને લક્ષ્મણના ટાઈમમાં it was a bit better. એ મિડલ ઓર્ડર ક્યારે બી ફરીવાર ઇન્ડિયાનો ડેવલપ નથી થયો, કારણ કે પછી વ્હાઇટ બોલ ક્રિકેટ વધી ગયું. એટલે જે ત્યારનો જે આપણો બેટિંગ ઓર્ડર હતો કે સહેવાગ ઓપનિંગ કરતા હતા, અને પછી દ્રવિડ, સચિન, લક્ષ્મણ, ગાંગુલી, that solidity of middle order is પછી એ ક્યારે મિડલ ઓર્ડર બન્યો જ નથી. ઇટ્સ ચેન્જિંગ. જો કોઈ સેટલડ મિડલ ઓર્ડર નથી. એક ખાલી વિરાટ કોહલી સિવાય there is no settled middle order. Right. અને પૂજારા હતા ત્યાં સુધી લગભગ એ ચાલે. બાકી ઠીક છે. બાકી તો ઓફકોર્સ તમને કોંગ્રેચ્યુલેશન કહેવા માંગીશ કે જીસીએની ટીમ આપણી રણજીમાં બી ધમાલ મચાઈ રહી છે. પહેલી બંને મેચો આઉટરાઇટ વિક્ટરી તમે ટીમે લઈ લીધી, તો લાઈક કેવો છે માહોલ ટીમનો? એમ હાઉ એક્સાઇટેડ આર ધ બોયઝ? નો, બ્યુટીફુલ. આઈ થિંક એમાં બી એક જર્ની ચાલી રહી છે, ટ્રાન્સફોર્મેશન ચાલી રહ્યું છે, કે જે છોકરાઓ છેલ્લા 3-4 વર્ષથી જે નવા છોકરાઓ ટીમમાં આવ્યા છે, અને હવે લોકો દે આર ફાઇન્ડિંગ ધેમસેલ્ફ સેટલડ. Captain Chintan Gajaje, for example, he's played Dilip Trophy cricket. Priyank Panchal is part of the team. India એને લીડ કરી ચૂક્યા છે, ગુજરાતમાં પાસ્ટ લીડ કરી ચૂક્યા છે. અરઝાન નગવાસવાલા જેવા ફાસ્ટ બોલર છે કે he was also been part of India in Dilip Trophy. સિદ્ધાર્થ દેસાઈ જેવો બોલર છે કે જે કન્સિસ્ટન્ટલી બેક ટુ બેક સિઝનમાં 30+ વિકેટ્સ લઈ રહ્યા છે. Overall, we have and then the upcoming great talent like Manan Hingarajias and Umang Kumars, and they are doing well. And then એના પછીની જનરેશનમાં બી નવા છોકરાઓ, એક્સાઇટિંગ છોકરાઓ છે, આર્યન ઋષિ જેવા. So if I may not just take names, but overall I think the brand of cricket that we are playing is becoming nice and aggressive. We are also playing to win. અને આ વખતે luckily સિઝનની બંને પહેલી મેચો વી હેવ વન આઉટરાઇટ. હૈદરાબાદ સામે જીત્યા, અને અત્યારે આંધ્રા સામે મોટેરા સ્ટેડિયમ પર જે મેચ જીત્યા. વી હેવ સ્ટાર્ટેડ ઓન અ પોઝિટિવ નોટ. લેટ્સ હોપ કાલથી I mean the next match will start against Rajasthan. In Jaipur. Let's see how it goes. Perfect. બાકી રણજી ટ્રોફી વિશે ઓફકોર્સ આપણે વાત કરીશું ડિટેલમાં, પણ જ્યારે તમારી પ્રોફાઇલ જોઉં એટલે એક સવાલ મગજમાં મને બી થતો કે તમે 2007માં ક્રિકેટ રમવાનું છોડ્યું, એટલે એક એવો સમય કે એના પછી લગભગ ક્રિકેટની આખી રંગરૂપ બદલાઈ ગયા, કારણ કે 2008થી IPL આવી, અને તમે છોડ્યા પછી બી કદાચ એવી ફિલ્ડમાં ગયા કે જ્યાંથી તમારે ઝીરોથી શરૂઆત કરવી પડી હોય, અને આજે પાછા ફરીથી એઝ અ બેક ટુ ટોપ આવી ગયા છો. તો આ આખી સ્ટ્રગલ લોકો સુધી આપણે પહોંચાડી હોય કે હાઉ વોઝ યોર જર્ની? કેવી રીતે આખું આ ટ્રાન્સફોર્મેશન થયું અને પાછા અહીંયા કેવી રીતે? Interesting question. Journey, I think cricket as a sport, I think it teaches you a lot of good things. અને ક્રિકેટ બી ફોર્ચ્યુનેટલી હું એ જનરેશનમાં રમ્યો કે જ્યાં 4 દિવસની મેચો અને 5 દિવસની મેચો હતી. એટલે યુ ટ્રીટ લાઈફ લાઈક અ ટેસ્ટ મેચ. ઇટ્સ નોટ અ T20 કે 3 કલાકમાં મેચ પૂરી થઈ ગઈ. ટેસ્ટ ક્રિકેટ ઇઝ 5 days. અને 5 દિવસમાં ઘણા બધા ઉતાર ચઢાવ આવે. પહેલા દિવસે સવારે ટોસ જીતીને જે ફ્રેશ વિકેટ ઉપર બેટિંગ કે બોલિંગ ચૂઝ કરી હોય એ, અને 5મા દિવસની છેલ્લા સેશનની વિકેટ કમ્પ્લીટલી વિપરીત હોય. એટલે સંજોગો એટલા બધા બદલાય 5 દિવસમાં ટેસ્ટ ક્રિકેટમાં. અને એ જ વસ્તુ કદાચ it helped me કે cricket teaches you, or any sport teaches you for that matter, in my case cricket, કે focus on what you're doing. કે જ્યારે તમે બેટિંગ કરતા હો અને ગ્રાઉન્ડમાં 40,000 લોકો બેઠા હોય, અને તમારે જે એક નાનકડો 5.5 અંશનો બોલ જે બોલર લઈને દોડે, આટલા બધા અવાજ ને કેઓસ અને ટીમના પ્રેશર ને સિચ્યુએશન ને બધાને વસ્તુને ઇગ્નોર કરી, અને યુ end up focusing on just one ball which is coming at a pace of 140-50 કિલોમીટરની સ્પીડે બોલ આવતો હોય, કે બોલરના હાથમાંથી છૂટે એની સેકન્ડના 3જા ભાગમાં ઇટ રીચીસ યુ. અને બેટ્સમેન માટે એક જ ભૂલ, એક બોલ ખરાબ રમો, આઉટ, પાછા ડ્રેસિંગ રૂમમાં. બોલર્સને તો ઘણા બોલ મળે.
અને ઘણીવાર તમે સારું રમો ને ટીમ હારે, તમે સેન્ચુરી કરી હોય પણ ટીમ ગેમ છે, ટીમ હારી બી જાય. ઘણીવાર તમે ખરાબ રમ્યા હોય અને ટીમ જીતી બી જાય. કોઈક એક્સ્ટ્રોર્ડનરી ઇનિંગ રમી જાય, તમને ખબર પડે કે તમે ટીમના બેટરમેન્ટ કરતાં તમે ખોટું રમ્યા, કદાચ તમે ખરાબ શોટ રમી ગયા, ક્યાંક કંઈક ખરાબ એવું તમારાથી પરફોર્મન્સ થયું, પણ છતાં બી કોઈક તમારું વાળી લે અને કોઈક મેચ જીતાડી દે. ટીમ હારે, તમે પરફોર્મ ના કરો, બીજા દિવસે સવારે તમારે ઉઠીને પાછું લડત લડવાની હોય. કારણ કે ગઈકાલે થઈ ગયું, ગઈકાલે તમે સેન્ચુરી બી કરી હોય તો બીજી મેચમાં ગેરંટી નથી કે તમે બીજી મેચમાં સેન્ચુરી જ કરશો, તમે બીજી મેચમાં 0માં બી આઉટ થઈ જાઓ. સો ઓવર કોન્ફિડન્સ બી કેરી ના કરી શકો, કે તમે એરોગન્ટ ના થઈ શકો કે ભાઈ આઈ સ્કોર્ડ 100 સો આઈ એમ ધ કિંગ. ક્રિકેટ ઇઝ અ ગ્રેટ લેવલર. તમને એક જ મિનિટમાં તમને સપાટી પર લાવી દે કે હુ યુ આર, ઇન ધ રિયાલિટી હિટ્સ. એ જ રીતે જ્યારે ખરાબ સમય હોય ત્યારે બી તમારે તમારું ફોકસ રાખીને સવારે પાછું ઉઠીને એ જ ચાલુ કરવું પડે. સો આઈ થિંક ધોઝ attitudes to work with the team, to not give up, to focus even when you are doing well or bad, and be clear about what you want. So when I played cricket, I did not do anything else. So I believe in no plan B life. Okay, when you do something, have a plan A and give it all. And I think when I shifted, કે જ્યારે મેં ક્રિકેટ, આપનો જે પ્રશ્ન છે, જ્યારે મેં ક્રિકેટ માંથી હું શિફ્ટ થયો લોમાં એઝ અ સેકન્ડ જનરેશન લોયર, યુ નો આઈ થિંક સેમ એટીટ્યુડ લકીલી કે ડીએનએમાં બિલ્ડ થઈ ગયું હતું. 13 વર્ષની ઉંમરથી સ્ટેટ માટે રમવાનું ચાલુ કર્યું હતું, 13-14 વર્ષની ઉંમરથી. એટલે એક ડીએનએ બની ગયો હતો કે ધીસ ઇઝ ધ વે આઈ નો ધ લાઈફ ઇઝ લિવ્ડ. મને જીવન કઈ રીતે જીવાય એક જ વસ્તુ ખબર હતી. સવારે 5 વાગે ઉઠો, નાવ ધોવો, ક્રિકેટની કિટ બેગ લઈને ગ્રાઉન્ડ પર પહોંચો. શરૂઆતમાં ચાલીને પહોંચ્યા, પછી બસમાં ગયા, પછી રિક્ષામાં ગયા, પછી સ્કૂટર પર ગયા, પછી ગાડીમાં ગયા, પછી ડ્રાઈવર સાથે ગયા. મોડ્સ ઓફ ટ્રાન્સપોર્ટ બદલાયા પણ શૈલી તો 16-17 વર્ષ સેમ રહી. સો હવે ડીએનએમાં આવી ગયું કે ભાઈ ધીસ ઇઝ હાઉ લાઈફ વર્ક્સ. અને એ જ વસ્તુ કદાચ જે સમજણમાં હતી, મસલ મેમરીમાં હતી, અવેરનેસમાં હતી, એ જ વસ્તુ એપ્લાય થઈ ગઈ. અને ફરી એકવાર શરૂઆત કરી. I went to Bombay, worked with a law firm, gave 13-14 hours a day to the law. અહીંયાથી બધી સમૃદ્ધિને બધું પ્રિવિલેજીસ છોડીને બોમ્બેની સરસ ટફ લાઈફમાં, કારણ કે ક્રિકેટ ક્યારેક કમ્ફર્ટેબલ કન્ડિશન્સમાં રમ્યા જ ના હોઈએ. 40 ડિગ્રીમાં, 45 ડિગ્રીમાં, કોઈક વાર ઇંગ્લેન્ડમાં રમ્યા હોય તો 5 ડિગ્રીમાં ઠંડીમાં. સો ઇટ્સ નેવર ધ વે યુ વોન્ટ ઇટ. રાઈટ, યુ હેવ ટુ adapt, correct, okay, to whatever is expected out of you, irrelevant to the conditions around you. એટલે આપની આજુબાજુ સંજોગો શું છે, that can't affect your output. I think that lesson was a big one, which allowed me to keep my calm, stay focused, and just look at the ball in cricket and look at my work at law, in between so much of chaos. But yeah, I think that second career kicked off well. And today I can say that I've been very lucky કે બંને ક્ષેત્રે બહુ જ પુરુષાર્થ થયો છે. બહારથી જોવાવાળાને ઘણીવાર એવું લાગે કે બધું જ સરસ રીતે સેટ છે, અવેલેબલ છે, પણ કોઈ પણ માણસ જ્યારે કંઈક અચીવ કરે એની પાછળની એફર્ટ, તો nobody can just do something out of nothing. તમે કેટલી હાર્ડશિપ્સ બતાડો છો, ના બતાડો જુદી વાત છે, પણ એની પાછળની એકાગ્રતા, એની પાછળની ધૈર્ય, દ્રઢતા, your patience and persistence, as they say, that you can't just get overnight results, you have to keep working towards it. So તમે પહેલી સેન્ચુરી કરતા સચિન તેંડુલકરને 90 મેચ લાગી હતી, 89 મેચ લાગી હતી. સો એને ટેલેન્ટ તો હતી જ, પણ કેમ તો 90 મેચ લાગી? બીકોઝ ઇટ ટેક્સ ઇટ્સ ટાઈમ ટુ attain things in life, in any sphere. Correct. So you have to stay stuck. તમારે એને વળગ્યા રહેવું પડે, તમારે ચોંટી રહેવું પડે. એ વસ્તુ જે શીખવા મળી ક્રિકેટમાંથી, એ જ મે બી એ જ ફોર્મ્યુલા, એ જ થિયરી, એ જ અપ્લાય થઈ ગઈ ફિલ્ડમાં પણ અપ્લાય કરી. અને આઈ ગોટ માય રિવોર્ડ્સ. આઈ એમ એન્જોયિંગ માય લીગલ પ્રેક્ટિસ. કરેક્ટ. બાકી તમે હમણાં લકની વાત કરી, તો લાઈક ડુ યુ બિલીવ ઇન લક? કે કેટલા પર્સન્ટેજ કોઈ બી સક્સેસફુલ માણસ હોય, જેમ કે તમે ક્રિકેટમાં હો કે કોઈ બી ફિલ્ડમાં, તો લાઈક એને લઈને તમારા શું થોટ્સ છે કે લક? See, absolutely there is something called luck, but I think how much you want something. તમને જીવનમાં કોઈક વસ્તુ કેટલી જોવે છે. હું એક વસ્તુ સમજ્યો કે
તમને જે જોઈતું હોય પ્રાયોરિટીમાં એ તો તમને મળે જ છે. ઓકે. સો અને તમને જો કદાચ એ વસ્તુ બધું કર્યા પછી ના મળી હોય તો તમે હું એવું કહી શકું કે હવે કે તમને એટલી કદાચ નહોતી જોઈતી. ઓકે. રાઈટ. યુ નો, સો ફર્સ્ટ ઓફ ઓલ વી નીડ ટુ બી વેરી ક્લિયર ઓફ રિયલી વોટ વી વોન્ટ. જ્યારે કારણ કે સમટાઈમ્સ વી ઓલ are brought up in different situations, in different conditions, in different surroundings. પણ કોઈકના વિચારો તમારા પર ઇન્ફ્લુઅન્સ કર્યા હોય, રાઈટ? સો એટ સમ પોઈન્ટ જ્યારે તમારી પોતાની વિચાર શક્તિ, જ્યારે તમારી પોતાની સમજણ, તમારી પોતાની જાતની જાગૃતતા કે તમે કોણ છો, યુ નો, એન્ડ વોટ ઇઝ દેટ યુ રિયલી વોન્ટ, અને જ્યારે તમને એ ખબર હોય કે તમને કંઈક વસ્તુ જોઈએ છે અને તમે એફર્ટ કરો તો મન નથી લાગતું કે તમને જોતું હોય ના મળી હોય. ઓકે. કેટલા બધા નાની નાની વસ્તુઓમાં there are so many great love stories. For example, I may say કે બધા odds ને against તમે બી જાણતા હશો, તમારા મિત્રો બી હશે, તમે બી કદાચ એમાંથી જઈ ચૂક્યા હશો કે you end up marrying who you wanted or you end up being with somebody against all the odds. Correct. Because you just wanted so much. રાઈટ. You know, માણસ આજે નાનામાં નાનો માણસ મહેનત કરીને પોતાના બાળકોને ભણાવવાની હી વોન્ટ્સ કે મારા છોકરાઓને એજ્યુકેશન મળવું જોઈએ, તો એ બહારથી પૈસા માંગીને મજૂરી કરીને 2 એક્સ્ટ્રા જોબ કરીને ઉબર ચલાવીને મેકડોનલ્ડ્સમાં જોબ કરીને હી વિલ ડુ ઇટ બીકોઝ હી વોન્ટ્સ ઇટ સો મચ. ઓકે. સો જ્યારે તમારી નીડ ઓફ ડુઈંગ સમથિંગ, વેન યુ વોન્ટ સમથિંગ સો મચ, અને એની તમને જ્યારે ચોખવટ હોય, યુ નો, દેન luck, of course, it's being at the right time at the right place. That's right, luck. right. Yeah. But to achieve that, first of all, I think whether you want it enough, તમને કોઈક વસ્તુ એટલી જોઈએ છે ખરી, યુ નો, કારણ કે ઘણી વાર આપણે કરીએ કે થશે તો ઠીક છે, નહીં તો બીજું. એટલા માટે જ મારો એમ્ફેસિસ હંમેશા હું દરેક યંગસ્ટરને મારી રીતના કહું છું કે ડોન્ટ હેવ અ પ્લાન બી. જેવો પ્લાન બી હશે તો તમે પ્લાન એ માં 200% નહીં આપો, ક્યાંક ને ક્યાંક ઢીલો મૂકશો. યુ વિલ બી કમ્પ્લેસન્ટ કે આ નહીં થાય તો પેલું કરી લઈશું. કરેક્ટ. નાઉ ધેટ એટીટ્યુડ ડઝ નોટ અલાઉ યુ ટુ ગીવ યોર 200%. ધેટ ઇઝ વેર દેન યુ નો યોર પ્રાયોરિટી ચેન્જીસ કે આ નહીં થાય તો આ કરી લઈશ, વિચ મીન્સ કે તમારી પ્રાયોરિટી નથી ફિક્સ. જો ખરેખર તમારી કોઈ વસ્તુ 200% પ્રાયોરિટી હોય તો તમને એમાં મહેનત કર્યા પછી એ ના મળે એ શક્ય નથી. ઓકે. સો આઈ બિલીવ દેટ લક ઇઝ ડેફિનેટલી અબાઉટ ધ સર્કમસ્ટન્સીસ. ઘણા સંજોગ બનતા હોય છે, પણ ટેલ મી વન જીનિયસ કે જેની પાસે બધું હતું. એબ્સોલ્યુટલી. ધોની, શાહરુખ ખાન, ધીરુભાઈ અંબાણી. ક્ષેત્ર લો તમે, બિઝનેસનું ક્ષેત્ર લો, સ્પોર્ટ્સનું લો કે ક્રિએટિવનું લો, દરેક ક્ષેત્ર લો, યુ નો, દે ઓલ હેવ સ્ટાર્ટેડ. સો યુ નો, સંજોગો બને જ્યારે તમને તમારી ભૂખ હોય, અને ભૂખ ત્યારે હોય કે જ્યારે કોઈ વસ્તુ તમને કુદરતી એ વસ્તુ પ્રત્યેનો લગાવ હોય, રાઈટ? સો યુનિવર્સલ કોલિંગ હોય, એ સંજોગ ભેગા થઈ જાય. એટલે કારણ કે તમારી પ્રાયોરિટીમાં શું છે, રાઈટ? that is most important. You know, and then when you have the priority clean and you give all the efforts, I'm sure ke then the situations create. Correct. You know. True. Right. Yeah. ઓકે. હવે રણજી ટ્રોફીની થોડી વાત કરીએ, કારણ કે ઓફકોર્સ તમે રણજી ટ્રોફી સાથે આટલા ક્લોઝલી અટેચ છો, એટલે ઘણા બધા લોકો માટે આ સ્પેશિયલી ક્રિકેટ રમતા લોકો માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આ તો હવે IPL આવી ગઈ એટલે બાકી ઘણા બધા લોકોનું સપનું એવું હોય કે ભાઈ ઇન્ડિયાની ટીમમાં તો રમીશું પણ રણજીમાં રમવું એ જ સૌથી મોટી વસ્તુ છે. તો લાઈક વોટ મેક્સ ધીસ ટુર્નામેન્ટ વેરી સ્પેશિયલ અને વેલ્યુએબલ અત્યારના જનરેશન માટે? See, Ranji Trophy is the primary national tournament, which is a platform where the national selectors get to see કે એના બેસિસ ઉપર કે કયા છોકરાઓ પરફોર્મ કરી રહ્યા છે. કરેક્ટ. એટલે એ તમારી IAS બનવાની એક્ઝામમાં જે એક્ઝામ હોય કે CA બનવા માટે જે એક્ઝામ હોય, આ એક એક્ઝામ છે કે ભાઈ યુ નો હાઉ ડુ યુ ગેટ ટુ નો સમબડી કે કોણ રેડી છે ઇન્ડિયન ટીમમાં, હાઉ પ્રિપેર્ડ આર યુ. હા, તો એનું પેરામીટર છે આ પરીક્ષા છે કે રણજી ટ્રોફીમાં સિલેક્ટ થવું ને રણજી ટ્રોફીમાં સારું પરફોર્મ કરવું.
જે થોડું ડાયલ્યુટ થયું છે, ઇટ્સ કમ ટુ IPL ઓલ્સો because of the modern cricket there are so many cricketers including Hardik Pandya or Rinku Singh or so many કે they are courtesy IPL you know right so there are so many international cricketers who have અત્યારે જે ઇન્ડિયન ટીમમાં છે એ બધા including Suryakumar Yadav they are courtesy IPL so that's become the new part of Ranji Trophy for Indian selection is concerned you know knowingly unknowingly wantingly unwantingly IPL has become like an extension of the Ranji Trophy for the BCCI as a parameter કે સિલેક્શન કરવા માટે પણ નવોદિત છોકરાઓ માટે જે વાત છે કે એમની કરિયર જે શરૂ થતી હોય એ લોકો માટે રણજી ટ્રોફી રમવું એ બહુ અગત્યનું છે અને એમનું એમ રણજી ટ્રોફી રમવાનું હોવું જ જોઈએ IPL એક લિમિટેડ ફોર્મેટ ક્રિકેટ છે જ્યારે રણજી ટ્રોફી એ હોલસમ ક્રિકેટ છે એ રણજી ટ્રોફી પ્લેયર પાસે બધી જ ક્ષમતાઓ હોય વ્હાઇટ બોલ રેડ બોલ રમવાની દરેક સંજોગોમાં રમવાની દેટ મેક્સ યુ અ બેટર ક્રિકેટર નોટ જસ્ટ અ T20 પ્લેયર ઓર અ 4-day પ્લેયર ઓર અ 5-day પ્લેયર ઓર 1-day પ્લેયર પછી તમે શેમાં સ્પેશિયલાઇઝ થાવ છો દેટ ઇઝ યોર ટેલેન્ટ પણ બેઝ તમારો ત્યાંથી પણ યોર ક્રિકેટિંગ બેઝ વેન યુર સ્ટાર્ટિંગ એટ ધ એજ ઓફ 12, 13, 14 you know your intent should be to play for your state because state cricket is Ranji Trophy right IPL is not state cricket so the way to the topmost cricket is to represent your own state અને સ્ટેટ માટે રમવા માટે તમારા જિલ્લા માટે રમવું જરૂરી છે the જિલ્લાઓની જે ઇન્ટર ડિસ્ટ્રિક્ટ આપણે કહીએ the inter district tournament એના પરથી સ્ટેટ ટીમ બને અને ડિસ્ટ્રિક્ટ ટીમમાં આવવા માટે શરૂઆત થાય છે ઇન્ટર સ્કૂલથી કે જે અંડર 16 ને અંડર 19 કે જે ઇન્ટર સ્કૂલની જે ક્રિકેટ ટોર્નામેન્ટ દરેક ડિસ્ટ્રિક્ટ બોર્ડ ઓર્ગેનાઇઝ કરતું હોય ત્યાંથી અમદાવાદ ડિસ્ટ્રિક્ટની ટીમ બને ને પછી જ્યારે ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટોર્નામેન્ટ થાય એમાંથી સ્ટેટની ટીમ બને ને ઇન્ટર સ્ટેટ થાય એમાંથી કન્ટ્રીની ટીમ બને ધીસ ઇઝ ધ નોર્મલ પ્રોગ્રેશન મારો નેક્સ્ટ ક્વેશ્ચન એકચ્યુઅલી આ જ હતો કે મેં ઘણા બધા લોકોને સવાલ તો પૂછ્યા હતા કે કોઈ ભલે કોઈ ગામડાનો વ્યક્તિ હોય કે જેને ક્રિકેટ રમતા તો આવડે છે પણ ગાઈડન્સ નથી સ્કૂલમાં ભણે છે તો રણજી લેવલ સુધી પહોંચવા માટેનું પ્રોપર ટેકનિકલ સ્ટ્રક્ચર શું છે તો એ તમે હમણાં જે બી ગામમાં રહેતો હોય કે નાના ટાઉનમાં રહેતો હોય એ પર્ટિક્યુલર જે કયા ડિસ્ટ્રિક્ટમાં ફોલ થાય છે એ ડિસ્ટ્રિક્ટની જે ક્રિકેટ ટીમ છે એ ડિસ્ટ્રિક્ટની જે ક્રિકેટ ટીમ બનવા માટેની જે સિલેક્શન મેચીસ હોય એ રમવી જરૂરી છે બરાબર કારણ કે ફોર એક્ઝામ્પલ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 8 ટીમો છે ડિસ્ટ્રિક્ટની અમદાવાદ ખેડા ગાંધીનગર સુરત વલસાડ એ કમ્બાઇન્ડ ડિસ્ટ્રિક્ટ છે અને ભરૂચ અને અંકલેશ્વરની જે બધી ટીમો છે જે સાઉથ ગુજરાતમાંથી આણંદની એક ટીમ છે સો દેન there are 8 districts which play cricket અને એ 8 ડિસ્ટ્રિક્ટો વચ્ચે જે ટોર્નામેન્ટ થાય તેના બેસિસ પર ગુજરાત સ્ટેટની ટીમ બને એ અંડર 16 હોય અંડર 19 હોય કે રણજી ટ્રોફી હોય એ દરેક એજ ગ્રુપમાં there is a inter-district tournament there are 5 stages under 14 under 16 under 19 under 23 and Ranji Trophy there are 5 categories of tournament that are played in the state to pick different stages age group like if I am 30 right now તો પછી શું મારે સપનું જોવું જોઈએ હવે કે રણજીમાં જવા માટેનું કે એવું કોઈ મારી ઉંમરનો કોઈ હોય અઘરું છે એ કોમ્પિટિશન છે અઘરી છે આઉટસ્ટેન્ડિંગ વન્સ ઇન અ બ્લુ મૂન ટેલેન્ટ હોય તો પણ એના ચાન્સીસ બહુ જ ઓછા છે કારણ કે જે છોકરાઓ વર્ષોથી જુનિયર ક્રિકેટ રમીને ઉપર આવ્યા છે તે ઓલરેડી સિલેક્ટર્સની આંખોમાં હોય જોયું હોય પરફોર્મ કર્યું હોય એમની ગેમ બધા જાણતા હોય તો દે ઓફકોર્સ વિલ ગેટ એન એજ એ લોકોને પ્રેફરન્સ હંમેશા મળે કોઈક નવોદિત 30 વર્ષે આવે એકદમ આઉટસ્ટેન્ડિંગ અનલેસ કે એવું એક જગ્યાએ બની શકે કે જ્યાં કોઈક 150 કિલોમીટરની સ્પીડે બોલ નાખતો હોય શોએબ અખ્તરની જેમ then somebody may want to look at you કે ભાઈ આ તો કઈક અલગ જ 30 વર્ષે 150 ની સ્પીડે નાખવું બી અઘરું છે you know that's the fitness maintain થવી જોઈએ રાઈટ બાકી આપણી ગુજરાતની ટીમમાં જ આપણા ઇન્ડિયાના T20 સુપરસ્ટાર બોલર છે રવિ બિશ્નોઈ એ રમતા હોય એટલે અમુક લોકોને એમ થાય કે ભાઈ આ બીજા સ્ટેટના લોકો કેવી રીતે આમાં રમતા હોય તો એ સિસ્ટમ કેવી રીતની હોય છે ફોર એક્ઝામ્પલ કોઈ અમદાવાદનો પ્લેયર છે અને એને બહારથી રમવું છે અથવા તો પછી કોઈ સુરત કે સૌરાષ્ટ્રનો પ્લેયર છે એને ગુજરાતમાંથી રમવું હોય તો એ કેવી રીતની સિસ્ટમ ચાલતી હોય છે એના કાયદાકીય સ્થાયી થવાના પેરામીટર્સ છે જે કોન્સ્ટિટ્યુશનમાં લખેલા છે કે ભાઈ તમે ત્યાં આગળ ક્યાં તો તમારું એસોસિએશન તમને એક પરવાનગી આપે જેને આપણે એનઓસી કહીએ એટલે એક પરવાનગી આપે કે આપ બીજા સ્ટેટમાંથી જઈને રમી શકો છો એવો ફોર્મલ કાગળ મળે અને પછી તમે એ એઝ અ પ્રોફેશનલ તમે બીજા સ્ટેટમાંથી રમી શકો છો એ ઓલરેડી ઓફકોર્સ એવા સ્ટેજ પર પહોંચી ગયા છે ઇન્ટરનેશનલ ક્રિકેટ રમી રહ્યા છે એટલે દરેક ટીમ એવા પ્લેયરો
ઓપન આર્મ્સથી એક્સેપ્ટ કરી લે. પણ જ્યારે તમે ક્રિકેટની શરૂઆત કરતા હો ત્યારે તમે કોઈ સ્ટેજ ચેન્જ કરતા હો, ઘણીવાર તમારા ફાધરની ટ્રાન્સફરેબલ જોબ હોય અને તેના હિસાબે તો કોઈક એ રાજ્યના સ્થાયી હોવું જરૂરી છે, જે એના કોન્સ્ટિટ્યુશનમાં છે. પણ બિશ્નોઈના લેવલની વાત કરો તો ઓફકોર્સ ઇટ્સ અ ડિફરન્ટ લેવલ કે હુ આર ઓલરેડી પ્લેઇંગ ગુડ ક્રિકેટ અને એઝ અ પ્રોફેશનલ આવીને તે બીજા સ્ટેટમાં રમી શકે છે. બાકી એઝ અ સિલેક્ટર ઓફકોર્સ તમારી જોબ એક થેન્કલેસ ટાઈપની હશે, કારણ કે તમારે હજારો લાખો લોકો ક્રિકેટ રમવા માંગે છે, પ્રોફેશનલ લેવલ પર રમવા માંગે છે, પણ તમારે એટ ધી એન્ડ ઓફ ધ ડે એક જ ટીમ બનાવવાની હોય 15 થી 17, એટલે જે સિલેક્ટ નહીં થયું હોય એને એમ જ થશે કે ભાઈ મને સિલેક્ટ ના કર્યો. તો તમે આ પ્રોસેસને લાઈક હાઉ ડુ યુ અપ્રોચ ધ સિલેક્શન પ્રોસેસ? વેરી ગુડ ક્વેશ્ચન, કારણ કે ડેફિનેટલી થેન્કલેસ જોબ છે અને થેન્કલેસ જોબ એના માટે કોઈને બ્લેમ બી કરાય એવું નથી, કારણ કે દરેક છોકરો પોતાની જાન લગાડી દેતો હોય છે ટીમમાં રમવા માટે અને એ એની રીતે સાચો છે. એનું સત્ય એ છે કે એ જાન લગાડીને રમવા માંગે છે, એટલે એના માટે અનોય થવું ને અનહેપી થવું બી એક બહુ કુદરતી વસ્તુ છે. અને અમારા માટે અનઇમોશનલ રહેવું બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે અમને બી ઘણીવાર દુઃખ થતું હોય કે બહુ જ સારા પરફોર્મન્સ સાથે ઘણીવાર અમે કોઈ છોકરાને ટીમમાં ઇન્ક્લુડ નથી કરી શકતા. એવા કેટલા બધા ઉદાહરણો આપણે લાઈફ ટાઈમમાં ઇવન ઇન્ડિયન ટીમમાં બી જોયા છે કે શુભમન ગિલ આ વખતે T20 વર્લ્ડ કપમાં નહોતો, આવી IPL ગયા વર્ષની ગયા પછી કે KL રાહુલને જગ્યા મળતા ડિફિકલ્ટ થતી હતી, કે જે આઉટસ્ટેન્ડિંગલી ટેલેન્ટેડ ક્રિકેટર્સ છે પણ તેમને ટીમમાં જગ્યા એટ ધી એન્ડ 11 પ્લેયર જ રમવાના, 11 પ્લેયર રમી શકે અને દરેક પોઝિશન્સ હોય. એટલે અમારા માટે એ બહુ જ અગત્યનું હોય કે અમે કયા તબક્કે કયા પ્રકારના ક્રિકેટર્સને હેન્ડ હોલ્ડ કરીએ. ઘણીવાર કોઈ ક્રિકેટરનું ક્રિકેટ બહુ આગળ પહોંચી ગયું હોય 33, 34, 35 વર્ષની ઉંમરે, તો અમે ઉંમરને બી થોટ પ્રોસેસ રાખીએ ઘણીવાર કે ભાઈ એની એબિલિટી પર ક્વેશ્ચન નથી. કોઈ પણ માણસ 35 વર્ષે સારું રમતો હોય તો તેંડુલકર 40 વર્ષ સુધી રમે, ધોની બી રમે છે. ઇટ ઇઝ નોટ અબાઉટ ધ એબિલિટી, પણ જ્યારે વી આર મેકિંગ અ ટીમ ત્યારે વી જસ્ટ સી કે ભાઈ આવતા 5 વર્ષ ટીમને શું કામ લાગશે. અહીંયાથી આપણે કોઈમાં સમય ઇન્વેસ્ટ કરવાનો ચાલુ કરીએ તો એના ખરેખર આપણે ફળ ક્યારે મળશે? ઝાડ ઉગાડવાનું ચાલુ કરો પણ ફળ આવતા વાર લાગે. એટલે ઘણીવાર તમે કોઈ છોકરામાં ઇન્વેસ્ટ કરો સમય, એ ઇમિડિયેટલી પરફોર્મ કરે બી ખરો, ના બી કરે, ના કરે તો બી યુ ફાઇન્ડ કે ટેલેન્ટેડ ઇનફ છે કે એનામાં થોડો હજી વધારે સમય આપવો પડશે. તો ઇટ ઇઝ અ વેરી વેરી સાયકોલોજીકલ એન્ડ સાયન્ટિફિક વે ઓફ લુકિંગ એટ ઇટ, કે જ્યાં વી ગો અબાઉટ પરફોર્મન્સીસ, વી ગો અબાઉટ વેર દે સ્ટેન્ડ. એ લોકોની પોતાની દ્રઢતા જેને કહી શકાય કે જ્યારે બે સરખા છોકરા હોય અને કોઈક ડિફિકલ્ટ સિચ્યુએશન્સમાંથી ફેમિલીમાંથી આવતો હોય, જેમ ધોનીની વાત કરીએ તો ધોનીની સ્ટ્રીટ સ્માર્ટનેસ, કે જ્યારે દિલીપ વેંગસરકરે ઇન્ડિયાના ચેરમેન હતા સિલેક્શન કમિટીના, અને જ્યારે ધોનીની અપોઇન્ટમેન્ટ કરી ત્યારે ટીમમાં યુવરાજ બી હતા, રૈના બી હતા, હરભજન બી હતા, સહેવાગ બી હતા, ઓફકોર્સ તેંડુલકર, ગાંગુલી, લક્ષ્મણ, કુંબલે, દ્રવિડ તો હતા જ, પણ એના પછીની લાઈનમાં બી ઝહીર, યુવરાજ, ભજી, ઘણા બધા, સહેવાગ, ગંભીર, so many cricketers were there, but they decided to choose Dhoni as a captain because the street smartness, કે જે નાના ટાઉનમાંથી આવેલો છોકરો, કે જેને લડવાની ક્ષમતા, કે જે રોજે રોજ જીવન લડી રહ્યો છે, so then to keep your patience, to keep your cool under not favorable situations and conditions, so it's also a very psychologically matured way of looking at things. So when we are actually sitting as selectors in a very responsible position where we are fiddling કે અમે લોકોની careers ની વાત કરી રહ્યા હોઈએ, કોઈને કોઈને બનવાને ના બનવાની વચ્ચેની અમારી ઘણીવાર લાઈન આવી જતી હોય, તે જગ્યાએ અમારે બી ઘણીવાર બહુ જ ડિટેલ્ડ પેરામીટર્સને ધ્યાનમાં રાખીને નિર્ણયો લેવા પડતા હોય છે. કે અને અમારા માટે બી એક ડિફિકલ્ટ અથવા તો બહુ ચેલેન્જિંગ વસ્તુ થઈ જતી હોય છે કે આ છોકરાને, જ્યારે સારા છોકરાને અમે ટીમમાં નથી લઈ શકતા, વી ઓલ્સો ફીલ sad, but we are helpless because you can't play more than 11 end of the day. એટલે only cricketing skills are not enough. તમે એના સિવાય બી કઈ વસ્તુ એવી જોતા હોય? Cricketing skill is the fundamental. Of course, fundamental.
there are add-ons which is એઝ અ હ્યુમન તમને ઓવરઓલ પેકેજ જે બનાવતા હોય overall. હાજી. અત્યારે તમે જોશો તો એકેડેમીઝ બી ધીમે ધીમે વધી રહી છે અને 10-12 વર્ષના છોકરાઓને પણ પેરેન્ટ્સ અત્યારે એકેડેમીમાં મૂકી દેતા હોય છે. પછી ભલે કદાચ એ લોકોને ખબર ના હોય કે ભાઈ અમે ક્રિકેટને લઈને પેશનેટ છીએ કે નહીં, ક્રિકેટમાં કરિયર બનાવવા માંગીએ છીએ કે નહીં, તો એવા જે પેરેન્ટ્સ છે કે જે લોકોને એમના 10-12 વર્ષના છોકરાઓને ક્રિકેટ એઝ અ કરિયર લેવડાવવા માંગે છે, તો એવા પેરેન્ટ્સ માટે તમે શું કહેશો કે ભાઈ કેવી રીતે એમને એમના છોકરાઓને તૈયાર કરવા જોઈએ એઝ અ ક્રિકેટર? જો એ લોકો બનાવવા માંગે છે તો એના માટે શું એડવાઇસ આપશો? સી, અત્યારે સૌથી અગત્યનો મુદ્દો જો છોકરાઓ માટે હોય તો એમના પેરેન્ટ્સ છે. ઓકે, બીકોઝ બ્યુટિફુલ ક્વેશ્ચન કે તમને ખબર ક્યાંથી પડે કે બાળક કઈ રમતમાં બિલોંગ કરે છે? પહેલાં તો તમારે એને દરેક રમત રમાડવી પડે. એને ટેનિસ બી રમાડવું પડે, ફૂટબોલ બી રમાડવું પડે, ક્રિકેટ બી રમાડવું પડે, સ્વિમિંગ બી કરાવવું પડે, સ્ક્વોશ બી રમાડવું પડે, કે હવે તો ગોલ્ફ બી રમાડાય. યુ ફર્સ્ટ નીડ ટુ આઈડેન્ટિફાય વોટ ધ કિડ લાઇક્સ એન્ડ બિલોંગ્સ ટુ, રાઈટ, ફર્સ્ટ ઓફ ઓલ. એન્ડ વન્સ ઇટ ગોઝ ઓન, એન્ડ સ્પેશિયલી ક્રિકેટની વાત પર આવીએ તો જે ઇન્ટરફિયરન્સ જે પેરેન્ટ્સ એક્સપેક્ટેશનના ફોર્મમાં કરી કાઢે છે, એ ફાઇન લાઇન જે ક્રોસ કરી કાઢે છે પેરેન્ટ્સ, there is a difference between involvement and interference. A very fine line. ઓકે. હવે એ લોકો જ્યારે જે પ્રકારનું પ્રેશર મૂકી દેતા હોય છે છોકરાઓ ઉપર પરફોર્મન્સનું, એ છોકરાઓની માનસિકતા પર ઘણીવાર બહુ મોટી અસર થઈ જતી હોય છે. છોકરાઓ ગભરાતા હોય છે કે રન નહીં થાય તો શું, પરફોર્મ નહીં થાય તો શું, જેમ ભણવામાં થાય છે એ જ વસ્તુ અહીંયા થાય. અને કોન્સ્ટન્ટ ઇન્ટરફિયરન્સથી ભણવામાં તો ચલો તમારી ઇન્ડિવિડ્યુઅલ છે કે તમે એક્ઝામ લખી, જે ટીમ ગેમમાં જ્યારે તમારો વર્તાવ અપ્રોપ્રિએટ ટીમ માટે ના હોય અને તમારા પોતાના પ્રેશર્સથી તમારા પરફોર્મન્સ પર ને ટીમના પરફોર્મન્સ પર અસર કરે, જે કોચિસ કંઈક શીખવાડતા હોય, ટીમનું પ્લાનિંગ કંઈક હોય, પેરેન્ટ્સના કોચિસ જોડેના ઇન્ટરફિયરન્સ, કોન્સ્ટન્ટલી કોચિસને ડિસ્ટર્બ કરવાના, નેક કરવાના, કારણ કે કોચ માટે બી એક જર્ની છે કે છોકરાને એબલ ને કેપેબલ બનાવવા માટે, એની ક્ષમતા સમજવા માટે અને એને ડેવલપ કરવાની એ ઓવરનાઇટ પ્રોસેસ નથી. ધીસ ઇઝ અ લોંગ પ્રોસેસ ઓફ યર્સ ટુ મેક અ ક્રિકેટર આઉટ ઓફ અ પ્લેયર, યુ નો. સો હવે એ સંજોગોમાં આઈ થિંક પેરેન્ટ્સે વાતાવરણ એવું રાખવું જોઈએ કે જ્યાં સારું ખાય પીવે ને છોકરો આનંદ કરે, અને બિયોન્ડ ધ પોઈન્ટ એની ક્રિકેટિંગ સાઇડ ઉપર ઇન્ટરફિયર ના કરવું જોઈએ, એની હેપીનેસ પર ફોકસ કરવું જોઈએ, એની હેલ્થ પર ફોકસ કરવું જોઈએ અને એને સપોર્ટ આપવો જોઈએ. કરિયર બને ના બને, ક્રિકેટ અને સ્પોર્ટ એટલું બધું જીવન શીખવાડી જાય છે કે એમાંથી તમે પૈસા બનાવીને જીવન ચલાવો કે ના ચલાવો, પણ જે વ્યક્તિ પોતાના જીવનમાં કોમ્પિટિટિવ સ્પોર્ટ રમ્યો હોય તેને જીવન જીવતા, જીવનને આંકતા અને જીવનમાં લડતા, કોઈ પણ પરિસ્થિતિઓ કે સંજોગોમાં હાર ના માની અને પોતાની માનસિકતાને, મનોબળને ટકાવી રાખી અને નિર્ણયો લેવા, એ બધી જે બધી કેરેક્ટરિસ્ટિક્સ છે એ એટલી વધારે અદ્ભુત છે ખાલી ક્રિકેટિંગ કરિયર બનાવવા સિવાય. IPL માં પહોંચાડી દેવો, ગોલ એવો રાખો એના કરતા ઓફકોર્સ પેરેન્ટ્સનો ગોલ એક સારો હ્યુમન બનાવવાનો હોવો જોઈએ, અને સ્પોર્ટ્સ એક સારો હ્યુમન બનાવવામાં બહુ જ મોટો ફાળો ભજવે છે. So parents should keep in mind when they are making their kids play કે આને ખાલી એક ઇન્વેસ્ટમેન્ટ વાળું મોડલ બનાવી અને કઈ રીતના ATM માં નાખ્યું ને પૈસા બહાર નીકળ્યા, યુ નો, ઇન્સ્ટેડ ઓફ ટ્રીટિંગ ઇટ લાઈક રિવોર્ડ ઇન ફોર્મ ઓફ મની જોવાની બદલે રિવોર્ડ ઇન ફોર્મ ઓફ વોટ ગ્રેટ હ્યુમન હી વિલ બીકમ, વોટ પાવરફુલ પર્સન હી વિલ બીકમ. કે ક્રિકેટ તો આજે છે ને કાલે નથી. એક રમે તો બી તેંડુલકર કી 70 વર્ષની ઉંમર સુધી ધોની બી નથી રમવા છે. એવરેજ 32, 35, 37 વર્ષ સુધી તમે ક્રિકેટ રમી શકો, રાઈટ? પછી શું? પણ વોટ ક્રિકેટ ટીચીસ યુ ઇઝ ટુ, ઓર એની સ્પોર્ટ ફોર દેટ મેટર, ઇટ ટીચીસ યુ ટુ live life and look at life and understand life way better. You know, કારણ કે ગમે તેટલો પૈસાવાળો માણસ હોય, સમૃદ્ધ માણસ હોય, દરેક વ્યક્તિના જીવનમાં જુદા જુદા પ્રકારના પ્રસંગો અને પ્રોબ્લેમો હોય જ, અને તે કહીને નથી આવતા. યુ નો, એને કઈ રીતના પચાવવું, સક્સેસને બી કઈ રીતના પચાવવું કે સક્સેસમાં છકી ના જવું, એ ક્રિકેટ શીખવાડે છે. કે ભલભલાના ટાંટિયા તોડી કરે છે. વિરાટ કોહલીને જે સ્પીડમાં પહેલા 70-100 થયા અને પછી 1000 દિવસ સુધી એક સેન્ચુરી ના થઈ, આખું વ્યક્તિત્વ વિરાટ કોહલીનું બદલાઈ ગયું. કરેક્ટ. એ આખો સ્પિરિચ્યુઅલ માણસ થઈ ગયો. તમે એના કોઈ પણ અત્યારે ઇન્ટરવ્યુઝ જોશો
તો એ કહે છે કે મેં એટલી મોટી મિસ્ટેક કરી જે પ્રમાણે હું જીવન જોતો હતો ને જીવતો હતો એ હું મારી નિષ્ફળતામાંથી શીખ્યો કે જે મારી વૃત્તિ હતી અમુક માનસિકતા પણ એ હજી ખાલી 32-33 વર્ષનો છે, રાઈટ. હવે એને જે જીવન જીવવાની મજા આવશે, જે ક્રિકેટે શીખવાડ્યું, એ ખાલી પૈસા નહીં પણ અહીંયાથી જે જીવન શૈલી આજ પછી એના બાળકોને મોટા કરતી વખતે એના અંગત જીવનમાં એમની પોતાની પત્ની જોડે જીવશે કે કોઈ પણ ભવિષ્યમાં કાલે ઉઠીને વ્યવસાય કરશે કે ચેરિટી કરશે કે રિલેશનશિપ સોસાયટી જોડે કે વ્યક્તિ જોડે થશે, પોતાની હેલ્થ, દરેક વસ્તુમાં યુ નો એ જે અહીંયાથી ટેક અવેઝ છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી કે તમે એક ફિટ માઇન્ડ, ફિટ બોડી, સારી આદતો, પોતાના શરીરને કેળવવાની આદત, યુ નો એ બધી વસ્તુઓ પૈસા ક્યારે આપી શકતું નથી. એટલે પેરેન્ટ્સને ખાસ એક મેસેજ આપના દ્વારા કે આપના છોકરાઓને ક્રિકેટ રમાડો કે કોઈ પણ સ્પોર્ટ રમાડો, એક સારા વ્યક્તિ, એક પરિપૂર્ણ વ્યક્તિ કે જે જીવન માટે તૈયાર થઈ રહ્યો છે. યુ નો યુ આર મેકિંગ અ ચાઇલ્ડ હુ ઇઝ રેડી ફોર ધ લાઈફ ઇન વેરિયસ સિચ્યુએશન્સ એન્ડ કન્ડિશન્સ, જસ્ટ રાધર દેન યુ નો એન ઇન્વેસ્ટમેન્ટ ફોર અ રિવોર્ડ ઇન ફોર્મ ઓફ મની કે કરિયરમાંથી IPL રમશે તો આટલા કરોડ કમાશે, આટલા રૂપિયા કમાશે. ઇટ ઇઝ એબ્સોલ્યુટલી એ તદ્દન મારા હિસાબે એક ખોટી વિચાર શક્તિ છે. કોઈ પણ વસ્તુ એઝ અ ક્રિકેટર કે સ્પોર્ટ્સમેન શરૂ કરતી વખતે ફિટ બોડી, ફિટ માઇન્ડ, અબિલિટી, કેપેબિલિટી, હાર્ડવર્ક, રિલેન્ટલેસનેસ, કિલર ઇન્સ્ટિંક્ટ, હાર ના માનવાની ક્ષમતા, સંજોગોને લડવાની ક્ષમતા, ટીમ સાથે લઈને રમવાનું. જીવનમાં આપણે બધા જ જાણીએ છીએ કે સાથે લઈને ચાલીએ, કુટુંબને, આપણી કંપનીને, જે આપણે વર્ક કરતા હોઈએ, એક ટીમ મેન બનીએ તો એની ફુલફિલમેન્ટ અને રિઝલ્ટ અચીવ કરવાની આખી વસ્તુ બદલાઈ જતી હોય છે. તમે સેલ્ફિશ ના થઈ શકો. યુ નો સો મેની ગ્રેટ ટેક અવેઝ ઇન પ્લેઇંગ અ કમ્પિટિટિવ ટીમ સ્પોર્ટ. સો પેરેન્ટ્સ શુડ ફોકસ ઓન મેકિંગ a good human being, a better human being, a fit human being mentally and physically, and aware human being કે કાલે ઉઠીને કદાચ સમાજમાં જઈને વધારે લોકોને ઇન્સ્પાયર કરશે એ છોકરાઓ મોટા થઈને સારું કામ કરવા માટે, યુ નો ઓફકોર્સ પોતાનું જીવન એન્જોય કરી શકે. પરફેક્ટ. બાકી તમે હમણાં જેમ કોચિસની વાત કરી તો હવે ધીમે ધીમે જેમ મોટા સેન્ટર્સમાં તો એકેડેમીઝ ખુલી રહી છે. બાકી ઓવરઓલ ગુજરાતમાં તમારી દ્રષ્ટિએ કોચિંગ કલ્ચરની ઇકોસિસ્ટમ આપણે કેવી છે? લાઈક જે બી એકેડેમીઝ છે બધી GCA સાથે અફિલિએટેડ હોય છે કે આખું કેવી રીતનું ચાલતું હોય છે? GCA સાથે અફિલિએટેડ રહેવાની એકેડેમીઝની જરૂર નથી, કારણ કે દેર આર જે ક્રિકેટ જે પ્રમાણે ઇન્ડિયામાં રમાઈ રહ્યું છે, યુ નો આ 125 કરોડના વસ્તીમાં તમે કદાચ કોઈ પણ જનરેશનમાં કોઈ પણને પૂછશો તો કદાચ એક જ સ્પોટ બધાના મગજમાંથી નીકળશે, એક ધર્મ તરીકે, રિલિજિયન તરીકે, વિચ ઇઝ ક્રિકેટ. સો કોઈ પણ એસોસિએશન ક્યારે બી એટલું કેપેબલ નથી થવાનું કે એ હોય જ ના શકે કે દરેક જણને ક્રિકેટ રમવાની, ગામડે ગામડે, ટાઉનમાં, ગલી ગલીમાં, સોસાયટીમાં યુ કાન્ટ પ્રોવાઈડ વિથ ક્રિકેટ. દેર ઇઝ નો નીડ કે જે ફિલ્ટર થઈને જે છોકરાઓ આવે, જે ટેલેન્ટેડ હોય અને જે પોતાના રાજ્ય, પોતાના જિલ્લા, પોતાના દેશ માટે રમવા માટે સક્ષમ હોય અથવા સક્ષમ હોવાની લાયકાત કેળવતા હોય, જેના પર કામ કરી શકાતું હોય, એ આઈડેન્ટિફાઈ કરવાનું એસોસિએશનનું કામ છે, રાઈટ. અને ત્યાંથી ટીમ બનાવવાનું કામ છે. પણ જ્યારે એકેડેમીઝ બનતી હોય તો ઇટ્સ ગુડ કે જે રીતના અત્યારે બધી પ્રાઇવેટ એકેડેમીઝ ચાલી રહી છે, કોચિંગ એકેડેમીઝ ચાલી રહી છે, યુ નો એમાં ઘણું સારું કામ થઈ રહ્યું છે અને ઘણા બધા સારા કોચિસ સારા કેમ્પ્સ ચલાવી રહ્યા છે. કોચિસ જે લોકો આને વ્યવસાય બનાવે છે, જેમ પેરેન્ટ્સ માટે આપણે એક મેસેજ કર્યો, એમના માટે બી એક મેસેજ છે કે પોતાના પૈસા કમાવા માટે કોચિસ પણ પોતાના એથિક સિસ્ટમને, પોતાના અંતરમાં, પોતાના અંદરના ભગવાનને ઢંઢોળ્યા વગર, કારણ કે તમે કોઈક બાળકની કરિયર જોડે રમી રહ્યા છો, એટલે ખોટા રસ્તે પૈસા કમાવા માટે થઈને ગમે તેવી કોચિંગ આપવા કરતા જે સત્ય હોય, રાઈટ, હા, એને લઈને એને ફોકસ કરી અને ક્રિકેટ ને ધ્યાનમાં રાખીને કામ કરે. કારણ કે અત્યારે કેટલા બધા એવા વાલીઓ છે કે જેની પાસે પૈસા છે, એને બધાને એવું છે કે મારો છોકરો બી વિરાટ કોહલી અને ધોની બને અને IPL રમે, એકેડેમી શોધતા હોય. એની એ જ રીતે કોચિસ જો સંયમ રાખે અને કોચિસ થોડા પોતાના એથિક્સ જોડે વર્ક કરી અને એ લાઈન ક્રોસ ના કરી જાય, કારણ કે અત્યારે એટલા બધા લોકોને ક્રિકેટ રમવું છે કે કોચિસ માટે અત્યારે સારો સમય છે, કોઈ પણ માટે સારો સમય છે કે એકેડેમી ખોલી કાઢી, યુ નો. પણ
એ અગત્યનું છે કે એ પ્રોપર લાઇન પર જાય અને અલ્ટિમેટલી કારણ કે છોકરો જો સારું રમશે તો જ કોઈ પણ ફોર્મલ ટીમમાં એન્ટર થવાનો છે. રાઈટ. જેમ આપણે ડોક્ટર્સની વાત કરીએ કે જરૂર હોય કે ન હોય ઓપરેશન કરી કાઢ્યું કે સર્જરી કરી કાઢી, જે ઘણા વાત કરતા હોય કે અનએથિકલ પ્રેક્ટિસ છે ઘણા ડોક્ટર્સ, આપણે બધાની વાત નથી કરતા પણ દરેક ફિલ્ડમાં અમારી વકીલાતમાં બી હોય કે જરૂર છે કે નહીં, ઝઘડો કરાવવાની બદલે તમે દાવો દાખલ કરી દીધો પણ તમે કાઉન્સિલ બી કરી શકો કે બાબા દાવો દાખલ કરવાની જરૂર નથી, આમાં સમાધાન કરી અને શું કામ પોતાના જ કુટુંબમાં તમારે ઝઘડો ઊભો કરવો છે. એવા બી વકીલો હોય કે જે જરૂર ના હોય ત્યાં દાવો દાખલ કરવાની સલાહ આપે. એ દરેક પ્રોફેશનને લાગુ પડે છે. એમ સેમ ક્રિકેટ કોચિંગમાં બી ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે વી અન્ડરસ્ટેન્ડ કે વી આર ડીલિંગ વિથ લાઈવ્સ, વી આર ડીલિંગ વિથ બોયઝ, વી આર ડીલિંગ વિથ કરિયર્સ, સો વી શુડ ઇમોશનલી ફીલ બધાને પોતાના નસીબનું કામ મળી જ રહેવાનું છે. પણ આવી બધી જગ્યાઓ છે, અમારો વ્યવસાય છે વકીલાતનું કે ડોક્ટર્સનું કે આપણા કોચિસનું, કે જ્યાં તમે ડાયરેક્ટલી લોકો જોડે ઇન્ટરેક્ટ કરો છો, જ્યારે તમારા પર લોકો નિર્ભર થઈને પોતાના જીવનના નિર્ણયો લે છે, ત્યારે તમારી જવાબદારી મોરલી બહુ જ વધી જાય છે કે તમે થોડી મેચ્યોરિટીથી, થોડી સમજણથી, થોડી સંયમથી અને દરેક એંગલમાં કમર્શિયલ બેનિફિટ ના લાવી અને સાચી રીતના એકેડેમીઝ ચાલે, સલાહ આપે, which will be a very good important thing for all the coaches to come. બાકી એક બોલ્ડ ક્વેશ્ચન છે, ઇફ યુ ડોન્ટ માઇન્ડ ટુ આન્સર, કે અત્યારે બહાર કદાચ એવું પરસેપ્શન છે ઘણા બધા લોકોમાં કે રણજી ટ્રોફીમાં જો સિલેક્ટ થવું હોય તો ખાલી ક્રિકેટિંગ સ્કિલ્સ ઇનફ નથી, તમારે પૈસા ને એ બધું પણ જોઈશે તો જ કદાચ તમે રણજી ટ્રોફી સુધી પહોંચી શકવાના છો કે આ લેવલે રમી શકવાના છે. તો એના વિશે તમારે શું પૈસા હશે તો સારા ફ્રૂટ્સ સારા કેળા ખાશો, સારા સફરજન ખાશો, સારા ડ્રિંક લેશો, સારું કઠોળ ખાશો, એનાથી વધારે પૈસા કોઈ જગ્યાએ કામ લાગતા નથી. એ કમ્પ્લીટલી ખોટી માન્યતા છે. જે પણ લોકો એવું માનતા હોય કે પૈસા હશે તો કોઈ બી ક્રિકેટ રમી લેવાશે, તો અત્યારે સચિન તેંડુલકરનો છોકરો બી આજે ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં નથી, ના સુનિલ ગાવસ્કર સાહેબનો છોકરો ક્યારે રોહન ગાવસ્કર એટલું રમી શક્યો. જો એવી જ વાત હોત તો બધા ક્રિકેટરોના અને પૈસાવાળા અને પોલિટિશિયનના અને ફિલ્મ સ્ટારના છોકરાઓ ઇન્ડિયન ટીમમાં હોત. સો એક એટલી નિમ્ન કક્ષાની એક માન્યતાઓ લોકો ફેરવી રહ્યા છે, જે આ લૂઝર્સ એટીટ્યુડ કે પૈસા હશે તો કામ લાગશે. ઇટ ઇઝ ધેર ઓન પરસેપ્શન, ઇટ ઇઝ નોટ અ ફેક્ટ. આ એક હકીકત નથી, આ એક ખાલી માન્યતા છે, જે અફવા છે કે જેમાં ખરેખર મહેનત કરનારા છોકરાઓને તો આવી વસ્તુઓથી દૂર જ રાખવા જોઈએ કે એમનું મગજ ના બગડે, એમની મહેનત કરવાની ક્ષમતા તમે ના લઈ લો. કારણ કે આ વસ્તુ જે પૈસાથી ક્રિકેટ રમાય છે ને પૈસા આપીને સિલેક્ટ થવાય છે, કમ્પ્લીટલી એબ્સોલ્યુટલી ફેક ટોક. કઈ જગ્યાએ થતું હશે તો મને ખબર નથી. નોટ દેટ હું આટલા વર્ષો ક્રિકેટ પોતે રમ્યો, હું 16 વર્ષ ગુજરાત સ્ટેટ માટે ક્રિકેટ રમ્યો, અંડર 16 થી લઈને રણજી ટ્રોફી સુધી, 16, 19, 22 રણજી ટ્રોફી, ઇંગ્લેન્ડમાં 8 વર્ષ કાઉન્ટી લીગ્સ રમ્યો. મેં આજ સુધી પોતે ના એ અનુભવ્યું છે, ના જોયું છે, ના સમજ્યો છું, અને હવે એડમિનિસ્ટ્રેટર છું, એઝ અ સિલેક્શન કમિટીમાં છું, જોઈ રહ્યો છું. આઈ હેવ નોટ કમ અક્રોસ સમબડી કે તમે કોઈ સ્ટેટ ટીમમાં આવવું હોય અને તમે પૈસા આપો ને તમને સ્ટેટ ટીમમાં રમવા મળે. દેટ ઇઝ, અને જો જે લોકો એવું કરતા હોય કદાચ પણ કોઈ પણ જગ્યાએ કે ભાઈ કોઈ માણસ ડિઝર્વિંગ બી હોય રમવા માટે, પણ એને ખાલી એવું બતાડે કે ભાઈ તારે રમવું હશે તો તારે આ કરવું પડશે, તો ઇટ ઇઝ વેરી અનફોર્ચ્યુનેટ અને એ લોકો ના કરે. દે શુડ નોટ ડુ ઇટ. લાઈક આપણે પેરેન્ટ્સને સલાહ આપીએ છીએ, કોચિસને સલાહ આપીએ છીએ, તો એવા હોદ્દેદારોને બી સલાહ કે ડોન્ટ ડુ દેટ, કારણ કે અલ્ટિમેટલી એ ક્રિકેટની છબીને જ નુકસાન કરશે આગળ જતા. નાઇસ. તમારા જેવા રિસ્પોન્સિબલ પર્સન પાસેથી આવું સાંભળવા મળે એટલે ઓફકોર્સ પબ્લિકને બી થોડું ઘણી અવેરનેસ આવે કે જે મિથ બનાવીને અત્યાર સુધી ચાલી રહ્યા હતા એનું. બાકી હવે તમારા ક્રિકેટના દિવસોની વાત કરીએ તો તમે પણ ગુજરાતના કેપ્ટન રહી ચૂક્યા છો એ વખતે, અને એ વખતે બી સારા પ્લેયર્સ જેમ કે મુનાફ પટેલ કદાચ તમારી ટીમમાં, તમારી અંડરમાં જ રમેલા છે, અને પછી આગળ જતા 2011ના વર્લ્ડ કપ વિનિંગ કેપ્ટન રહ્યા હતા. તો એ વખતે એક સ્ટોરી મેં સાંભળેલી હતી કે મુનાફ પટેલની કન્ડિશન્સ એટલી બધી સારી નથી કે કદાચ એમની જોડે ક્રિકેટના પ્રોપર શૂઝ લેવાના પણ પૈસા નહોતા ને એવું. તો એના વિશે તમને કદાચ કંઈક ખ્યાલ હોય તો, અને કેવી રીતે ત્યાંથી એ પછી માઇન્ડસેટ મુનાફ વન ઓફ ધ મોસ્ટ ટેલેન્ટેડ અને ડાયો, સારા નમ્ર છોકરો હતો, અને ઇખર નામના એક સાઉથ ગુજરાતના એક ગામમાંથી આઈ થિંક હી કેમ. અને જ્યારે હું અંડર 22માં ગુજરાત ટીમનું નેતૃત્વ કરતો હતો, આઈ વોઝ ધ કેપ્ટન ઓફ ધ ગુજરાત અંડર 22 ટીમ. અને આઈ રિમેમ્બર કે અમારી સૌરાષ્ટ્ર સામે પહેલી મેચ હતી, સ્ટેટ મેચ, અને
we got Munaf to play and he bowled exceedingly well in that. અને ઓફકોર્સ એ બહુ સાધારણ કુટુંબમાંથી આવતો હતો. તેનામાં અદ્ભુત ટેલેન્ટ હતી. ઇનફેક્ટ મુનાફ ના નામ આપે આ ટોપિક લીધો જ છે તો હું એ માધ્યમ દ્વારા આઈ વુડ લાઈક ટુ સેન્ડ અ મેસેજ દેટ જીવનમાં કોઈ પણ પ્રકારની તમારી સ્વપ્ન હોય તમારું તો તે સ્વપ્ન જોતા ગભરાતા નહીં ઓન ધ બેસિસ કે તમારી પાસે પૈસાવાળા મા બાપ નથી કે તમારી પાસે મોટી ડિગ્રી નથી કે તમારી પાસે મોટા ગ્રાઉન્ડ્સ પર રમ્યા નથી કે કોઈ પણ ક્ષેત્રે હોય, એ ભણતરના ક્ષેત્રે હોય કે સ્પોર્ટ્સમાં હોય. મુનાફ એક બહુ મોટું ઉદાહરણ છે કે જે ટેલેન્ટ માણસમાં હોય અને એની જોડેની જે એટીટ્યુડ જોઈએ, ધ વે હી નર્ચર્ડ અને ધ કાઇન્ડ ઓફ ટેલેન્ટ હી હેડ, નો બડી કુડ સ્ટોપ હિમ. અને અમે ગુજરાતમાં એમને રમાડ્યા અને અદ્ભુત પ્રદર્શન કર્યું અને અલ્ટિમેટલી તેંડુલકર ત્યારે વર્લ્ડના બેસ્ટ બેટ્સમેન હતા અને એને જોઈ બી ગયા અને એમને બોમ્બે લઈ ગયા રમવા માટે. અને ત્યાંથી ઓફકોર્સ એની જર્ની ચાલુ જ રહી કારણ કે ટેલેન્ટ એનામાં અદ્ભુત હતી અને ઇન્ડિયન ટીમમાં પણ આવી ગયા. આપણે જેમ કીધું એમ 2011ના વર્લ્ડ કપમાં બહુ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવ્યો હતો એમને ટીમને જીતાડવામાં. ઘણી બધી ઇમ્પોર્ટન્ટ સ્પેલ્સ નાખ્યા હતા વિથ હિઝ એબિલિટી. પણ એક ગ્રેટ કેસ સ્ટડી કે જે નાના ગામમાંથી આવેલો છોકરો કે જેનામાં ભરપૂર ક્ષમતા હતી અને ક્ષમતાનો પૂરેપૂરો નિચોડ. અગેન ગ્રેટ એક્ઝામ્પલ જે આપે પહેલા પ્રશ્ન પૂછ્યો કે પૈસાની કોઈ જરૂર નથી, સો આઈ થિંક અ ગ્રેટ એક્ઝામ્પલ કે જે દરેક જણને લાગુ પડે છે. આઈ ઓલવેઝ સે કે કોઈ પણ ક્ષેત્રે તમે રિસોર્સિસ ના હોવાના કારણે તમે કોઈ સ્વપ્ન જોવું કે સ્વપ્ન ના જોવું તેવું બહુ જ નિમ્ન વિચાર કહેવાય. જે તમારી લાઈફની જે ડ્રીમ હોય, તમારું જે અચીવ કરવાનું જે ધ્યેય હોય, એ ધ્યેયમાં જો તમે ચોંટેલા રહો તો બધા રિસોર્સિસ ઊભા થઈ જાય. જેટલા બી પરિબળો હોય, પરિબળો તમારી તરફેણમાં બનતા જાય. ઇન્સ્ટેડ ઓફ ગિવિંગ ઇટ અપ કે ના આ તો આવું નથી મારી પાસે તો આવું નહીં થઈ શકે, હું આને નહીં અચીવ કરી શકું. મુનાફ એક બહુ ગ્રેટ એક્ઝામ્પલ છે. એ સ્ટોરી છે. ઇવન ઇફ યુ મે ટેક ધીરુભાઈ અંબાણી ફોર દેટ મેટર, or you may take even someone like Dhoni, or maybe a Shah Rukh Khan or an Amitabh Bachchan. You can take all these legends, કે જે કોઈ પણ રિસોર્સિસ વગર પોતાના કામ ને બેક કરી ફોકસ અને જ્યાં પહોંચ્યા. આઈ થિંક મુનાફ ઇઝ વન ઓફ ધોઝ સ્ટોરીઝ ફોર શ્યોર. બાકી પાર્થિવભાઈ બી એક એવા કેપ્ટન છે કે જેમણે લાઈક એક જ જે આપણી પાસે ટ્રોફી છે ગુજરાતની રણજી ટ્રોફીની, એ અને વ્હાઇટ બોલમાં પણ લગભગ એમણે કદાચ જીતાડેલી છે. તો એમની સાથે લાઈક વોટ આર યોર થોટ્સ ઓન ધ લીડર પાર્થિવ પટેલ એઝ અ લીડર? એમની તમારે કંઈક પાર્થિવ પટેલ ઇઝ એન એક્સેપ્શનલ લીડર. આઈ વોઝ લકી કે જ્યારે પાર્થિવની એની કરિયરની પહેલી સેન્ચુરી થઈ ત્યારે આઈ વોઝ બેટિંગ વિથ હિમ વેન હી વોઝ અ વેરી યંગ કિડ. અહીંયા સરદાર પટેલ અમદાવાદના સ્ટેડિયમમાં એક લોકલ અમદાવાદની મેચ હતી, લોકલ ટુર્નામેન્ટની, અને વેન હી ગોટ હિઝ ફર્સ્ટ સેન્ચુરી આઈ વોઝ ઓન ધ નોન સ્ટ્રાઇક. પણ હી હેડ સમ આઉટસ્ટેન્ડિંગ ટેલેન્ટ. હી હેઝ ગ્રેટ મેન્ટલ સ્ટ્રેન્થ. ક્રિકેટ સમજ્યો છે, ક્રિકેટ રમવું અને ક્રિકેટને સમજવું. વેરી ફ્યુ પીપલ really understand cricket really well. જે તમે ધોનીને કહી શકો કે સૌરવ ગાંગુલીને કહી શકો કે great cricketing minds, who will help in making teams win trophies. Parthiv was one of them. His understanding of the game was phenomenal. And he had this great presence of mind કે જે ડિસિઝન મેકિંગ, જે ક્વિક ડિસિઝન મેકિંગ કરવા પડે એ સંજોગોને સમજી અને કયા સંજોગોમાં કયા ડિસિઝન લેવા જોઈએ એ ક્રિકેટિંગ સેન્સથી આવતા હોય છે. અને પછી દેન હી કેરીડ ધ ટીમ ટુગેધર અને હી ટર્ન્ડ આઉટ ટુ બી અ વેરી ગુડ બેટ્સમેન ઓલ્સો અને વિકેટ કીપર. એટલે એનું યોગદાન ફોર ધ ગુજરાત સ્ટેટ ટીમ has been phenomenal when we won those trophies. અને એવી ટીમ જે પ્રમાણે બની હતી એના નેતૃત્વમાં અને ટીમ પાસેથી જે એને કામ લીધું, જે પ્રકારે કામ લીધું. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કયા બોલર તો બધા સારા હોય પણ કયા બોલરને કયા સમયે બોલિંગ કરાવો દેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. કયા બેટ્સમેનને કયા નંબરે બેટિંગ કરવા તમે શફલ કરો ઘણી વાર ટીમની જરૂરિયાત પ્રમાણે, દેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. અને કઈ રીતના તમે ટીમનું મનોબળ મેન્ટેન કરો વિથ યોર અવેરનેસ. આઈ થિંક દે હેડ સમ આઉટસ્ટેન્ડિંગ ક્વોલિટીઝ અને that made possible કે ગુજરાત ટાઇટલ્સ જીતી શકે.
રાઈટ. બાકી એના સિવાય આપણા ગુજરાતમાં જસપ્રીત બુમરાહ જેવા એક લેજેન્ડરી બોલર પણ થઈ ગયા, તો એમની સાથે કોઈ લાઈક મુલાકાત થઈ હોય તમને એવું શું લાગે છે કે ભાઈ કેમ જસપ્રીત બુમરાહ અલગ બનાવી રહ્યા છે બીજા બધા બોલરથી? સી જસપ્રીત અગેન એની બોલિંગ એક્શન એટલી બધી અનકન્વેન્શનલ હતી કે જ્યારે અહીંયા લોકલ ક્રિકેટ એ રમતો હતો ત્યારે લોકોને એવું લાગતું હતું કે આ બોલિંગ એક્શન થી બહુ લાંબુ ક્રિકેટ નહીં રમી શકાય, કારણ કે ઇન્જરીઝ આવશે, બેક પર સ્ટ્રેન પડશે. એઝ અ ફાસ્ટ બોલર બહુ સ્ટ્રેનફુલ બોલિંગ એક્શન હતી. એની ક્ષમતા જોડે કોઈને ડાઉટ નહોતો. એને બોલિંગ નાખતા જોઈને બધાને એમ જ થતું હતું કે આ છોકરો એટલો બધો ટેલેન્ટેડ છે અને ઇન્ડિયન ટીમમાં આવશે, એના પ્રત્યે ક્યારે બી ક્વેશ્ચન નહોતો. પણ એની એક્શન જે પ્રમાણેની હતી જે બહુ જ રિગરસ હતી અને તે ઘણું બધું સ્ટ્રેન આપી શકે કોઈ પણ હ્યુમન બોડીને. એટલે એ બોલિંગ એક્શન સાથે આવું ક્રિકેટ રમવું અને ધ કાઇન્ડ ઓફ પર્સન હી હેઝ ટર્ન્ડ આઉટ ટુ બી. અગેન તમે જોશો તો આપણે જે વાત કરી કે ક્રિકેટ ઘણીવાર સારા વ્યક્તિ તમને બનાવે છે, એના કોઈ પણ વાતમાં, એના બોડી લેંગ્વેજમાં, એના લોકો જોડેના વ્યવહારમાં. નાનામાં નાનો માણસ હોય કે મોટામાં મોટો હોય, આજે બી ગ્રાઉન્ડ પર આવતો હોય, ડિસિપ્લિનથી પોતાનું કામ કરી, પોતાની બોલિંગ નાખી, ગ્રાઉન્ડ્સમેન સાથે બી એ જ વર્તાવ, આટલા લેવલ સુધી પહોંચીને મારા હિસાબે ઇન્ડિયન ટીમના કેપ્ટન બનવા લાયક અત્યારે એટલો ટેલેન્ટેડ છે, એટલું એનું ક્રિકેટિંગ બ્રેઇન છે. આજે વર્લ્ડ કપ આપણે અમેરિકામાં જીત્યા, આઈ થિંક એનો મોટો શ્રેય એ T20 વર્લ્ડ કપમાં બુમરાહને આપી શકાય કે અદ્ભુત બોલિંગ નાખીને બહુ જ અઘરા સંજોગોમાં બહુ ક્રુશિયલ ટાઈમે જે તેને વિકેટ્સ લીધી, યુ નો દેટ મેડ ધ ડિફરન્સ. હી વોઝ ધ ડિફરન્સ બિટવીન એવરી અધર ટીમ ઇન ઇન્ડિયા. કે એની જે 4 ઓવર હતી એ 4 ઓવર કદાચ કોઈ પણ માટે અનપ્લેયેબલ હતી. યુ નો એની ઇકોનોમી રેટે બોલિંગ કરવી વર્લ્ડ કપ ક્રિકેટમાં આ જમાનામાં T20માં વિથ સો મેની અગ્રેસિવ વિસ્ફોટક બેટ્સમેનોની વચ્ચે પણ આવી બોલિંગ કરવી એક્યુરસીથી અને કન્સિસ્ટન્સીથી, યુ નો વેરી શાર્પ એન્ડ આઉટસ્ટેન્ડિંગ એસેટ કહી શકાય કે ઇન્ડિયન ક્રિકેટની અત્યારે બહુ મોટી એસેટ છે. તમે હમણાં કીધું એક સારા માણસ બનવાની વાત, તો ઓન ધ કોન્ટ્રારે હમણાં જ એક ન્યૂઝ આવ્યા કે પૃથ્વી શોને મુંબઈ ક્રિકેટ એસોસિએશને રણજીમાંથી ટીમમાંથી બહાર કરી દીધા અને બીકોઝ ઓફ ડિસિપ્લિનરી ઇશ્યુઝ અને ફિટનેસના ઇશ્યુ કંઈક. તો આવો કિસ્સો આવે એટલે આપણે વિનોદ કાંબલીનું બી નામ યાદ આવે કે લાઈક એમને સ્ટાર્ટ કર્યું ત્યારે તો સાથે જ જોરદાર જઈ રહ્યા હતા. એમ પૃથ્વી શોનું બી એવું હતું કે નેક્સ્ટ સચિન કહીને એમને બોલાવતા હતા ત્યારે. તો પણ પછી એવું શું થઈ જાય છે આ લોકોને કે ભાઈ જેના લીધે કદાચ એમનો ડાઉનફોલ શરૂ થઈ જાય અને આનાથી શું શીખવું જોઈએ બીજા યંગસ્ટર્સે? એ છે અગેન કે સી અનફોર્ચ્યુનેટ કે એ લોકો જે શૈલીમાં વિનોદ કાંબલી અને પૃથ્વી શો ટેલેન્ટ વાઇઝ અદ્ભુત, પણ અનફોર્ચ્યુનેટલી ઘણી જર્નીઝ પોતાનો પાથ ચૂકી જતી હોય છે અને એમના માટે તો એ બહુ જ નેગેટિવ વાત છે, પણ લોકો માટે બહુ મોટી શીખવાની આ એક ઓપોર્ચ્યુનિટી છે કે કોઈ બી ફિલ્ડમાં, કોઈ બી ક્ષેત્રે તમે જ્યારે જીવનમાં કામ કરતા હો ત્યારે કદાચ આવડત ઓછી હોય તો તે તમે તમારા વર્તાવથી અને વલણ એટલે કે એટીટ્યુડથી તમે એને પરિપૂર્ણ કરી શકો. પણ જ્યારે તમારો એટીટ્યુડ ખોટો હોય તો તમારામાં ગમે તેટલી ટેલેન્ટ હોય, ઇટ ઇઝ નોટ ગોઈંગ ટુ વર્ક ફોર યુ. You know, so your skill, your talent, that can be compensated. But your attitude will never be compensable. You'll never be able to compensate that will go wrong because of your attitude. You know, એટલે માણસ પાસે કેટલી ક્ષમતા છે એ અગત્યનું નથી, પણ એ ક્ષમતાનો ઉપયોગ એ કઈ રીતના કરી શકે છે, રાઈટ, that is very important. So Rahul Dravid is a great example કે તમે રાહુલ દ્રવિડ અને સચિન તેંડુલકરના સમયની તમે જો સરખામણી કરો એ સમયની ક્રિકેટની, તો સચિન તેંડુલકર પાસે એક પણ એવો ક્રિકેટિંગ શોટ ના હોય એવું નથી. He could play, he could hit a boundary any 360 degree angle of the ground. Any part of the ground, yeah. While Dravid had limitations in playing those strokes. He was more of a grinder. But તમે એની અલ્ટિમેટ આઉટપુટને ઇફેક્ટ જુઓ એ બંનેની કરિયરમાં ને ઇન્ડિયન ટીમના કોન્ટેક્સમાં કે જે લોકોનું યોગદાન રહ્યું છે, તો કદાચ બંનેનું યોગદાન ટેસ્ટ ક્રિકેટમાં એ જમાનામાં સરખું રહ્યું છે, રાઈટ. કદાચ દ્રવિડ કોઈક જગ્યાએ તેંડુલકર કરતા વધારે મહત્વપૂર્ણ સાબિત બી થયા છે 3 નંબર ધ વોલ તરીકે, ઓનલી એન્ડ ઓનલી બીકોઝ હી સ્ટક ટુ ધ રાઇટ એટીટ્યુડ, the right mindset, the right work ethic, the right preparations, અને that made him very special. અને એ જ વસ્તુ જીવનમાં દરેક ક્ષેત્રમાં લાગુ પડે છે. કદાચ તમારી પાસે ઓછું વધતું નોલેજ કે ઓછું વધતું રિસોર્સિસ કે સગવડતાઓ હોય,
પણ જો તમારું વલણ, તમારું એટીટ્યુડ જો ઓન ધ ટ્રેક હશે, તમારી ડિસિપ્લિન, તમારી હેબિટ્સ બહુ મોટો ભાગ ભજવી જાય છે આપણા જીવનમાં. આપણને ખ્યાલ નથી રહેતો કયા પ્રકારના લોકો વચ્ચે તમે સંકળાયેલા છો અને કઈ પ્રકારની તમારી આદતો છે. ઇટ હેઝ અ ગ્રેટ ઇમ્પેક્ટ ઓન વોટ યુ ઇવેન્ચ્યુઅલી બીકમ, અને people like Rahul Dravid are great examples of how you should be. Correct. And people like Prithvi Shaw and Vinod Kambli are great examples of what you should not be. Okay. So I think they are equally important in the context of the society to learn. However, very unfortunate that such brilliant talent getting completely wasted on grounds of a wrong way of looking at things, a wrong attitude, a wrong perspective towards things, and probably bad or not so favorable habits. Okay. I think that went against their talent, and it took away some amazing things that they could have attained in their lives. That is how I see that. Right. બસ તો એઝ વી આર લાઈક એન્ડિંગ ઓફ ધીસ પોડકાસ્ટ, તો મારા 3 ફેવરેટ પ્લેયરની વાત કરું તો આમ તો ક્રિકેટમાં ઘણા બધા લેજન્ડ્સ થઈ ગયા, પણ મારા 3 ફેવરેટ પ્લેયર જ્યારથી મેં જોવાનું ચાલુ કર્યું હોય ત્યારથી એક સચિન તેંડુલકર, મહેન્દ્રસિંહ ધોની અને પછી વિરાટ કોહલી છે. તો આ 3 પ્લેયરમાંથી એક વસ્તુ તમારે જો કહેવાની હોય પબ્લિકને કે તમે શું એમની લાઈફમાંથી શીખ્યા, તો 1 by 1 જો તમારે કહેવાની થાય તો સચિન તેંડુલકર, મહેન્દ્રસિંહ ધોની અને વિરાટ કોહલી, 3ની લાઈફમાંથી તમે શું એવું ઓબ્ઝર્વ કરીને લીધું? See, you can't become any of them. Okay. Because they are very special. But you can definitely take a leaf out of them. So someone like a Sachin, who's a great student of the game, and Sachin's hunger to play, to bat, and to win games for the country. I think any talent exception હતી. તેંડુલકર તો પેદા જ થયા છે ક્રિકેટ રમવા માટે, so you can't take away anything from him. But I think his humbleness and his groundedness to the game, you have to be very honest to whatever you do in life, and his honesty towards the game was uncomparable. Right. When it comes to Mahendra Singh Dhoni, I think ધોની તો બનવું ઇમ્પોસિબલ છે, કારણ કે એ આખું એક ઇન્સ્ટિટ્યુશન છે. I feel Mahendra Singh Dhoni is an institution where it takes a lot of things to achieve what he's achieved, because it requires more than cricket. It's not just cricket. I think he's life-wise man. Okay. A જીવનમાં બહુ જ matured man છે, which reflects on his game. Correct. But one thing that you can take away from him is to be non-reactive. Okay. Situations, he always preaches, he always focuses on the process. Which is within your control. Yes. The process is within your control. The results will have factors. Correct. I always believe that results are something which will always have factors. You may study as well for the entire year, but on the day of the exam, you may meet an accident and not be able to go for the exam. Correct. But what makes you is that relentless effort of 12 months, where you studied day in, day out. Right. You made those exam papers as practice, and you prepared yourself for the exam. Right. That don't go for waste. So you may win or lose the matches, but the process makes your the rigor and your habits so well that it helps you attain the larger results. Correct. And with Virat Kohli, again, I think his aggression has worked for him. People talk about his aggression as a negative, but I think that his aggression and his expressiveness is a very integral part of who he is. It has allowed him to bring out the best in him. So express yourself. Just don't cross the line of law and somebody's respect. In life, I always believe that you just don't cross the line of law. કશું illegal ના કરો ને કોઈને તમે hurt ના કરો. એના વગર તમારું ગમે તેટલું અગ્રેશન હોય, એક્સપ્રેસ કરો. Express it to get the best out of yourself. And again, the kind of effort that he puts in, the hard work that Virat Kohli puts in, that ગમે તેટલી તમારામાં talent હોય, you can't take things for granted. Every morning you have to go out there, be there, yes, and do the same thing which made you who you are. So if something helped you to become who you are, then you want to keep doing it, so you don't lose it. Perfect. તો આ લાઈક
વી આર એન્ડિંગ ધીસ પોડકાસ્ટ એપિસોડ. સો તમારે કંઈ તમારી તરફથી કંઈ કહેવું હોય એવા રાઇઝિંગ યંગસ્ટર્સને કે જેઓ ક્રિકેટને એમની લાઈફ બનાવવા માંગે છે, ક્રિકેટમાં કરિયર બનાવવા માંગે છે, તો એમના માટે શું ગોલ્ડન એડવાઇસ આપશો? વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. અને જે આટલા વર્ષોના નિચોડ પછી હું શીખ્યો છું એઝ અ ક્રિકેટર એન્ડ નાવ એન એડમિનિસ્ટ્રેટર ઇઝ કે આદતો સારી રાખજો. ગમે તેટલી મહેનત કરશો, ખરાબ આદત ને ખરાબ સંગત હશે તો કદાચ તમે સ્વે થઈ જશો. ક્રિકેટ રમજો ક્રિકેટ રમવાના કારણથી, અને બહુ કરિયરનું ગ્લેમરનું પ્રેશર ના આપતા પોતાની જાતને, એમાં તણાઈ જશો. અને મા બાપ જે તમારી પાછળ એફર્ટ કરી રહ્યા છે, કોચિસ જે એફર્ટ કરી રહ્યા છે, તેને ધ્યાનમાં રાખીને તમારું બેસ્ટ આપજો. કારણ કે તમે જ્યારે ક્રિકેટ રમો ત્યારે તમે એકલા જ નથી રમી રહ્યા, એની પાછળ ઘણા બધા લોકો ભોગ આપી રહ્યા છે. તમારું કુટુંબ ભોગ આપી રહ્યું છે, તમારી ઘણી બધી જગ્યાએ અનઅવેલેબિલિટી હોય એ ચલાવી લેતા હોય છે, તમે ઘણી બધી જગ્યાએ જરૂર પડે કુટુંબને ત્યારે તમે હાજર નથી રહી શકતા સંજોગોમાં. એટલે ઘણા બધા લોકો યોગદાન આપી રહ્યા છે, ભોગ આપી રહ્યા છે. તો એને 100% તમે ઓનેસ્ટીથી તમે 3 જણને વફાદાર છો, તમારા કુટુંબને, તમારી ક્રિકેટ ટીમને અને તમારી જાતને. આ 3ને વફાદાર રહી રોજ સવારે જ્યારે તમે કિટ બેગ લઈને ગ્રાઉન્ડ પર જાઓ તો એ પર્પઝથી જજો કે દેર આર લોટ ઓફ પીપલ પુટિંગ એફર્ટ એન્ડ યુ કાન્ટ સ્વે. તમે તમારા પાટા ઉપરથી ગાડી ગબડી ના જાય કોઈ પણ આદતથી, ક્યાં તો પ્રેશરથી, બંનેથી. એવી ખોટી આદત બી ના પડે અને એવું એક્સ્ટ્રા પ્રેશર બી ના લો. ગેમને એન્જોય કરો, એને ડિસિપ્લિનમાં રમો અને તમે સારા વ્યક્તિ બનશો. ક્રિકેટર બનશો કે નહીં ઇન્ડિયન ટીમના એ ખબર નથી, પણ જો ક્રિકેટ સાચી રીતના રમશો તો તમે એક આઉટસ્ટેન્ડિંગ હ્યુમન બનશો, ટાઈગર જેવા હ્યુમન બનશો, એ ગેરંટીડ છે. પરફેક્ટ. થેન્ક યુ સો મચ ફોર ધીસ પોડકાસ્ટ. થેન્ક યુ સો મચ ટાઈમ આપવા માટે. કેવો લાગ્યો એપિસોડ? મજા આવી? આઈ એમ શ્યોર કે વેલ્યુથી ભરેલા આ એપિસોડમાંથી તમને ઘણું બધું નવું શીખવા મળ્યું હશે. આ વિડીયોમાંથી તમારા ફેવરેટ મોમેન્ટ્સ મને નીચે કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ તમારા વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામમાં એને ખાસ શેર કરી દેજો. ક્રિકેટને લગતા આવા જ જોરદાર વિડીયોઝ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પણ દબાવી દેજો. મળીએ છીએ આપણે ફરી એક વખત આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.